નમસ્કાર. આજની તારીખ 4 એપ્રિલ. આજનો દિન મહિમા સચ્ચિદાનંદ અગ્નેયજી. હિન્દી સાહિત્યના પ્રતિષ્ઠિત સાહિત્યકાર સચ્ચિદાનંદ વાત્સાયનનો જન્મ ઈસવીસન 1911માં થયો હતો. બાળપણથી જ સંસ્કૃત, ફારસી અને અંગ્રેજી શિક્ષણનો તેમણે અભ્યાસ કર્યો. દરમિયાન ભગતસિંહ જેવા ક્રાંતિકારો હેઠળ રાષ્ટ્રીય ચળવળ જોર પકડતી હતી એટલે અગ્નિ પણ આ પ્રવૃત્તિમાં સક્રિય બન્યા. બોમ્બ બનાવવા સબબ એમની ધરપકડ થઈ. આ જેલવાસ દરમિયાન એમના સર્જનમાં વેગ આવ્યો. એમની અનેક વાર્તાઓ અને સુંદર નવલકથાઓનું મૂળ એ જેલ નિવાસ છે. એ પ્રકાશન સાથે જ એમને અગ્નિ જેવું ઉપનામ મળ્યું. તેમણે સૈનિક, આરતી, પ્રતીક, નયા પ્રતીક, નવભારત ટાઈમ્સ જેવા સામયિકોનું સંપાદન કર્યું હતું. તેમણે યુરોપ અમેરિકાનો પ્રવાસ પણ કર્યો હતો. શેખર એક જીવની અને નદી કે દ્વીપ એમની પ્રખ્યાત નવલકથાઓ છે. કિતની નાવો મેં કિતની બાર ને ભારતીય જ્ઞાનપીઠનો પુરસ્કાર મળેલો. તો તાર સપ્તકથી તેમણે હિન્દી કવિતાને નવું સ્વરૂપ આપ્યું. દિનમાન જેવા સાપ્તાહિકનો પ્રારંભ કર્યો. નવભારત ટાઈમ્સના સંપાદક તરીકે સેવાઓ પણ આપી. હિન્દી સાહિત્યના ઇતિહાસમાં સાહિત્યકાર તરીકે એમની પ્રતિભા બહુમુખી છે. એમનું દેહાવસાન તારીખ 4 એપ્રિલ 1987ના રોજ થયું. સાહિત્યમાં યુગોસ્લાવિયાનું પારિતોષિક મેળવી વિશ્વના કવિઓમાં પોતાનું સ્થાન નિશ્ચિત કરનાર મહાન સર્જક અગ્નેયજીને ભાવભીની અંજલિ.